શબ્દોમાં સીમિત વેદના અપરંપાર છે. માણસ આખરે તો સમય સામે લાચાર છે. આજની રચના છે સમય, વેદના અને અસ્તિત્વ. એક માચીસની દિવાસળી જેમ સળગે તેમ આંતરડાના તાપે ભૂખ્યો જીવ તડફે. એક માચીસની દિવાસળી જેમ સળગે તેમ આંતરડાના તાપે ભૂખ્યો જીવ તડફે. નાની એવી ચિનગારી જો મળી જાય તો વર્ષોનો દબાયેલો અગ્નિ છલકી જાય. એક હૈયું અને ધબકારા છે અનંત. એક હૈયું અને ધબકારા છે અનંત. જે ચલાવે છે શ્વાસનું આખું એ નિદનંત. જે ચલાવે છે શ્વાસનું આખું એ નિદનંત. સુખ હોય કે દુઃખની ભીષણ કોઈ રાત, ધબકારો જ ધીમો ધીમો અનુભવે છે આઘાત. બે પાપણની વચ્ચે અટવાઈ છે ક્ષણ કોઈ. બે પાપણની વચ્ચે અટવાઈ છે ક્ષણ કોઈ. સરકતા આંસુમાં સઘળી પીડા ન જુએ કોઈ. મુખ વેદના જ્યારે આંખોથી વહી જાય. મુખ વેદના જ્યારે આંખોથી વહી જાય ત્યારે આત્મા માટે આરઝુ ખુલ્લી થઈ જાય. ભારેલો અગ્નિ જેમ ભીતરમાં સળગતો રહે, કોઈને ન કહેવાય એવું હૈયું સળગતું રહે. એ આગ જ પછી તો અન્નને પકાવે છે. જેમ અગ્નિ થકી રાંધેલું અન્ન સજાવે છે. છીપાતી તરસના એ અમીજરા જેવા ઘૂંટ જે સંતૃપ્તિ આપે જ્યારે પ્રાણ જાય ખૂટ. ટપકતું પાણી જેમ સમયને માપે છે. પળ પળનું આયુષ્ય પળમાં વહાવી જાણે છે. ટપકતું પાણી જેમ સમયને માપે છે. પળ પળનું આયુષ્ય પળમાં વહાવી જાણે છે. કર્મ અને કાયાનું વીંટાયેલું કલેવર છે આ. સંસારના રંગોથી શોભે છે કલેવર છે આ. દેહના ખેલ આ બધા ક્ષણભંગુર ખરા. છતાં સ્નેહની સુગંધ સાથે અમર રહે ખરા. આમ જ કણ કણથી અનુભવાય છે જિંદગી. આમ જ કણ કણથી અનુભવાય છે જિંદગી. ક્યારેક મિલન તો ક્યારેક છે જુદાઈની ઘડી. શબ્દોમાં સીમિત આ વેદના અપરંપાર છે. શબ્દોમાં સીમિત આ વેદના અપરંપાર છે. માણસ આખરે તો સમય સામે લાચાર છે. માણસ આખરે તો સમય સામે લાચાર છે. મિત્રો, આજની આ મારી રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.